હરે કૃષ્ણ. તો અધ્યાય 3 છે કર્મયોગ. પહેલું અધ્યાય આપણે જોઈ ગયા છીએ કે કુરુક્ષેત્રની રણભૂમિમાં સૈન્ય નિરીક્ષણ, અર્જુનજીનું સૈન્ય નિરીક્ષણ. પછી અર્જુનજીના 5 કારણો જોયા હતા યુદ્ધ ન કરવાના. કયા કયા કારણો હતા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી રશ્મિ માતાજી. કરુણા, કરુણા, આનંદ નથી, જી પાપ, કૌટુંબિક પરંપરા અને અનિશ્ચિતતા. અને 5મું કારણ હતું અનિશ્ચિતતા, જે આપણે અનિશ્ચિતતા. કાલના અધ્યાયમાં જોયું હતું. તો આવા 5 કારણો આપે છે. પછી 5 કારણોના જવાબમાં ભગવાન એમને પોઈન્ટ ટુ પોઈન્ટ ઉત્તર આપે છે. તો પછી આપણે હવે આગળ જે છે કે બીજા અધ્યાયમાં ઘણું બધું આપણે જોયું ને કે ગીતાનો સાર હતો બીજો અધ્યાય. તો ઘણા બધા ત્યાં જ્ઞાન આપે છે ભગવાન. તો અર્જુનજી કન્ફ્યુઝ થઈ જાય છે કે હવે શું કરવાનું છે મને, કારણ કે બુદ્ધિ યોગની પણ વાત કરી છે, જ્ઞાન યોગની પણ વાત કરી છે. જે કંઈ પણ ભગવદ્ ગીતામાં આગળ આવવાનું છે તો સારાંશ ત્યાં આપેલું છે. તો અર્જુનજી ફરીથી કન્ફ્યુઝ થઈ જાય છે કે હવે મને કરવાનું શું છે. તો આના ફલ સ્વરૂપે આ ત્રીજો અધ્યાય કર્મયોગ, 2 કર્મયોગના અધ્યાય છે, ત્રીજો અને 5મો છે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ. તો આ કર્મયોગનો અહીંયા ડિટેલમાં આપણને ઇન્ફોર્મેશન જોવા મળશે. અર્જુન ઉવાચ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. અહીંયા 2 શબ્દ યુઝ કરે છે અર્જુનજી. એક તો કેશવ અને બીજો છે જનાર્દન. તો કૃષ્ણ માટે 2 સંબોધન અહીંયા વાપરે છે. તો જનાર્દન એટલે શું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લોકોના દુઃખ દૂર કરનાર, આઈ થિંક. ઓકે, હજી કોઈને કઈ એડ કરવું છે? હરે કૃષ્ણ. અને બીજો કેશવ છે. કેશવ એટલે કેશી રાક્ષસને મારી નાખ્યો અને અહીંયા શંકા દૂર કરે છે. જી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો કેશી દૈત્ય જે હતું ઘોડાના રૂપમાં આવ્યું હતું, તો એ દૈત્યનું તમે હનન કર્યું છે. તો આવી રીતે મારા મનમાં જે શંકાના ઘોડા દોડી રહ્યા છે તો એને પણ પરાસ્ત કરો, એને તમે હરાવો. તો એવી રીતે કેશવ અહીંયા યુઝ કરે છે. અને બીજું જે છે કે જનાર્દન. જન એટલે કે બધી જનતા અને બધા જ જીવ માત્ર આવી ગયા, અને આર્દન એટલે કે પાલન કરનારા. તો અર્જુનજીનો અહીંયા અર્થ છે કે તમારું તો નામ જ જનાર્દન છે. તમે બધી જનતાના, બધા જનના તમે પાલન કરનારા છો. તો તમે શું કામ મને યુદ્ધ માટે પ્રેરી રહ્યા છો? એટલા માટે અહીંયા જનાર્દન આ શબ્દ યુઝ કરે છે. અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? તો અર્જુનજીને હવે કન્ફ્યુઝન થાય છે કે કારણ કે બીજા અધ્યાયમાં ભગવાને કીધું હતું ને કે બુદ્ધિ યોગથી કામ કર, બુદ્ધિ યોગ શ્રેષ્ઠ છે. તો પછી અર્જુનજીને હવે કન્ફ્યુઝન થઈ રહ્યું છે. તો બુદ્ધિ યોગમાં જો આગળ વધું પછી એ શ્રેષ્ઠ છે તો હું શું કામ ફરીથી તમે મને કર્મ કરવા માટે, કારણ કે ભગવાન વારંવાર એક જ ભગવાન કહે છે ને કે તું ઉભો થા અને યુદ્ધ કર. તો શું કામ તમે મને ફરીથી યુદ્ધ માટે પ્રેરી રહ્યો છો? આવી રીતે અર્જુનજીને મૂંઝવણ થઈ રહી છે કે ત્યાગ કરવું શ્રેષ્ઠ છે અથવા તો કર્મ કરવું. તો અહીંયા અર્જુનજી પૂછી રહ્યા છે કે વ્યામિ શ્રેણેવ વાક્યેન બુદ્ધિમ મોહયસીવમી તદ એકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો હમાપ્નુયામ. તો ફરીથી શ્રેયની વાત કરી રહ્યા છે. આપણે કાલે જોયું હતું ને, શ્રેય એટલે શું અને પ્રેય એટલે શું? હરે કૃષ્ણ. શ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ, સોરી લોંગ ટર્મ બેનિફિટ, અને પ્રેય એટલે શોર્ટ ટર્મ. ખૂબ સરસ. પ્રેય એટલે કે શોર્ટ ટર્મ માટે જે બેનિફિશિયલ છે, અને શ્રેય એટલે કે લોંગ ટર્મ માટે બેનિફિશિયલ છે, અને જે ઇટરનલ છે, શાશ્વત છે, એવું છે શ્રેય. તો શ્રેય અહીંયા ફરીથી અર્જુનજી પૂછી રહ્યા છે અને કહે છે કે તદ એકમ. હવે તમે મને એક જ વાત કહો, આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. અર્જુનજી કહે છે કે ઘડીકમાં તમે કહી રહ્યા છો કે કર્મ કર, પછી ઘડીકમાં કહો છો કે બુદ્ધિ યોગ વધારે સારું કહેવાય છે. તો હવે આવા જે તમે દ્વિઅર્થી
કહી રહ્યા છો તો આવા મતથી મારી જે મતિ છે એ મૂંઝાઈ ગઈ છે. તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે. તદેકમ, કોઈ એક કૃપા કરીને મને જણાવો કે કયું શ્રેયસ કરશે. આપણે જોયું હતું ને કાલે કે આપણે અર્જુનજી પાસેથી શીખવું જોઈએ કે આપણે ભગવાન પાસેથી શું માંગવું જોઈએ. આમ તો 7મા અધ્યાયમાં આપણે જયારે જઈશું ત્યારે આપણે જોઈશું કે ભગવાન બતાવે છે કે કયા 4 પ્રકારના લોકો છે કેટેગરી જે ભગવાનના શરણે આવે છે અને કયા 4 પ્રકારના લોકો છે જે ભગવાનના શરણે નથી જતા. તો એમાં ભગવાન જણાવે છે કે જેને અર્થાર્થી હોય છે, જેને કઈ જોઈતો હોય ભૌતિક જગતમાં પણ, તો એને પણ કૃષ્ણ પાસે આવવું જોઈએ. પણ આપણને અર્જુનજી પાસેથી જોવું શીખવું જોઈએ કે શું આપણે માંગવું છે કૃષ્ણ પાસેથી. તો આપણે નવી જે શ્રેયસ કરશું. કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાની છેતરે છે અને ઢોંગી કહેવાય છે. તો અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કે જો તું પૂછી રહ્યો છે કે ત્યાગ, તો ત્યાગ જો તું કરે, પરંતુ ત્યાગ કરવા માટે પણ શું કરવું જોઈએ તને કે તારી ઇન્દ્રિયો જે છે એ કંટ્રોલમાં હોવી જોઈએ. જે પણ યોગનું ભગવાન ચાલુ છે. કૃષ્ણ હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. તો પછી ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે જે કંઈ પણ ભગવાન બધા યોગ આવે છે કે કર્મયોગ આવે છે, પછી ધ્યાન યોગ જયારે આવશે ત્યારે અષ્ટાંગ યોગ, જે આપણે કલયુગમાં તો પોસિબલ જ નથી, આપણે કરી ન શકીએ, જે કરવાનું નથી એનું પણ જયારે ડિટેલમાં ભગવાન જે નોલેજ આપે છે પછી એનો સાર આપી દે છે. કર્મયોગ હવે આજના અધ્યાયમાં પણ આપણે જોઈશું કે કર્મયોગ આખો બતાવીને એનું સાર શું છે એ ભગવાન બતાવી દે છે. તો જે કંઈ પણ ભગવાન બતાવે છે ને એ બધા જ જે પ્રકારો છે કે જેના દ્વારે મનુષ્ય હંમેશા પ્રયત્નરત હોય છે મુક્તિ માટે અથવા તો ભગવત પ્રાપ્તિ માટે. તો એ બધાનો જે ફર્સ્ટ જ ક્રાઇટેરિયા છે કે ફર્સ્ટ જ ક્વોલિફિકેશન છે કે મિનિમમ રિક્વાયરમેન્ટ, તો પહેલી જ જે છે એ છે કે ઇન્દ્રિય ઉપર કંટ્રોલ હોવું જોઈએ. તો જો એ નથી તો ભગવાન કહી રહ્યા છે કે તો પછી તું જો આવી રીતે ઇન્દ્રિયો ઉપર તારો કંટ્રોલ નથી અને તું જો ત્યાગ કરશે તો પછી એ કેવો ત્યાગ કહેવાશે, તો એ મિથ્યાચારી કહેવાય છે. તું પ્રિટેન્ડર બનશે. પછી આ મિથ્યાચારી, ભગવાન કયું વર્ડ યુઝ કરી રહ્યા છે અહીંયા, તો મિથ્યાચાર. હવે અહીંયા એક પિક્ચરમાં તમે જોઈ રહ્યા છો કે જે વસ્ત્રોથી તો સાધુ જેવા દેખાય છે, પરંતુ અહીંયા કઈ એવી વસ્તુઓ છે એમની પાસે જે એમને શોભતી નથી. હરે કૃષ્ણ. મોબાઈલ, સિગારેટ, કડું. જી. તો એવા મોબાઈલ છે તો ઠીક છે કે આપણે કલયુગમાં છીએ તો મોબાઈલ યુઝ કરીએ, પણ જે કંઈ પણ આપણી પાસે છે એ આપણે કૃષ્ણની સેવામાં લગાડવું જોઈએ. મોબાઈલ જો આપણે યુઝ પણ કરી રહ્યા છીએ તો શું કામ આપણે યુઝ કરવો જોઈએ? કૃષ્ણ પ્રેક્ષા, કૃષ્ણને પ્રસન્ન કરવા માટે, કૃષ્ણની સેવા કરવા માટે. પણ એક જે છે અહીંયા કે સિગરેટ તો સ્મોકિંગ કરી રહ્યા છે આ જે સાધુના વેશમાં છે, પરંતુ શું કામ કરી રહ્યા છે? જ્યારે પોતાના ઇન્દ્રિયો પર કંટ્રોલ નથી હોતું ત્યારે જ વ્યક્તિ વ્યસન કરે છે. તો એ અહીંયા સિગરેટ યુઝ કરી રહ્યા છે, એનો અર્થ એ છે કે એમને ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ નથી. તો આવી રીતે કોઈ પણ ત્યાગ, સંન્યાસ કરવાનો ભગવાન કહે છે કે જો કરીશ તો એ શું કહેવાશે? તો એ મિથ્યાચાર કહેવાશે. હવે ઘણા લોકો એવા હોય છે કે જે કહે કે ઘરમાં પત્ની ખૂબ કે કુકુ કરે છે તો હું જઈને સંન્યાસ લઈ લઉં છું. તો આવો જે સંન્યાસ છે કે તમે ઘરથી કંટાળીને નીકળી ગયા છો ને સંન્યાસ લેવા માટે, તો એ યોગ્ય નથી. કારણ કે પછી તમારું મન તો એ જ વિષયોમાં રહે છે ને જે તમે આખી લાઈફ ટાઈમ કર્યું છે. ઇન્દ્રિય વિષયોથી જો તમારું કંટ્રોલ થયું નથી હજી અને જો તમે સંન્યાસ લો છો તો એ બિલકુલ યોગ્ય નથી. તો ભગવાન આગળ પણ જણાવશે, આપણે જોઈશું. તો આવું જે ત્યાગ છે એ બિલકુલ હિતાવહ નથી. ભગવાન એને મિથ્યાચાર કહીને કહે છે. ઘણા લોકો કહે કે છોડો ઘર બાર ચલો હરિદ્વાર. તો એવું કરવા માટે પહેલું જ આપણે જોયું ને કે રિક્વાયરમેન્ટ શું છે, તો ઇન્દ્રિયો ઉપર જો તમારો કંટ્રોલ છે તો પછી, નહીં તો અધરવાઇઝ તમે જશો ત્યાગ કરીને અને સંન્યાસ તમને એમ થશે કે ત્યાગ કરી દીધું છે અમે, પણ ત્યાં જઈને શું કરીએ આપણે? તો એ જ વિષય ચિંતન, એ જ આપણે વારંવાર વિચાર આવશે અને ઘડીકમાં એમ થશે કે એના કરતા તો ઘરે જ સારા હતા, આવો વિચાર થશે. તો એટલા માટે અને ત્યાગ કરીને પણ શું કરવાનું છે કે ભગવાન કહે છે કે તું તો ક્ષત્રિય છે, જો તું બધું ત્યાગ કરીને ત્યાં જઈશ
તો પણ તારી સમક્ષ જો તું જો વનમાં પણ જવાનો હશે તો વનમાં તું જોઈશ કે કોઈ અન્યાય કરી રહ્યું છે તો તું તરત જ તારા શસ્ત્રો ઉપાડીશ, કારણ કે તારો સ્વભાવ જ છે. તો કર્મ કર્યા વગર આપણે રહી શકતા નથી, અને ભિક્ષાટન માટે તો જવું જ પડશે ને, કાંઈ ને કાંઈ તો કર્મ કરવા જ પડશે. કર્મ કર્યા વગર આપણે રહી શકતા નથી. એટલે ભગવાન જે છે ને એ અર્જુનજીને ક્યારે પણ કર્મનો ત્યાગ કરવા માટે પ્રેરિતતા નથી. તો ઘણા લોકોને એમ થાય કે ઇસ્કોન જોઈન કર્યું છે અથવા તો ભગવદ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છે તો એનો મતલબ શું કે સંન્યાસી બની જશો? તો એવું નથી. ભગવાન પોતે અર્જુનને મના કરશે. હવે આ અધ્યાયમાં આપણે આગળ જોઈશું તો ભગવાન ના પાડે છે અર્જુનને. ભગવાન વારંવાર નિયત કર્મ કરવા માટે પ્રેરે છે. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામય કર્મ આરંભ કરે છે તો તે યજ્ઞ ચડિયાતો છે. તો ભગવાન શું કહે છે કે જે આપણા નિયત કર્મ છે એ તો આપણે કરવાના જ છે. એ કરતા કરતા એ શું કરવાનું આપણે કે જે આપણે ભગવાન કૃષ્ણ છે એમને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના. જે કંઈ પણ આપણા કર્મ હોય કે સમજો ગૃહિણી આપણે છીએ તો ગૃહિણી છીએ તો આપણે જે કંઈ પણ ભોજન બનાવીએ છીએ, અધરવાઇઝ આપણે શું કરીએ આ અધ્યાયમાં જ આપણે ડિટેલમાં જોવાના છીએ. તો આપણે પોતાની જે છે કે ભૌતિક જગતમાં જીવવા માટે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે ભોજન કરતા હોઈએ છીએ જનરલી. પણ આપણે જો કૃષ્ણને અર્પણ કરવા માટે આપણે એવું ઈચ્છા કરીએ કે આપણે ભોગ ધરાવવા માટે બનાવીએ છીએ, અથવા તો આપણે જે કંઈ પણ ઘર છે ઘરની સફાઈ કરીએ છીએ તો આપણે આમ વિચારીએ કે આ ઘર તો કૃષ્ણનું છે તો એના માલકીનું છે તો એટલા માટે મને એને ક્લીન રાખવું જોઈએ. એવી રીતે જો આપણે કર્મ કરીએ તો એ આપણે જોઈશું કે આજે કર્મના પ્રકારો આજના અધ્યાયમાં તો એ કયું કર્મ કહેવાય છે? તો એ કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કહેવાય છે. તો આવો જે કર્મ છે એ હંમેશા શ્રેષ્ઠ છે. એટલે કે જે કંઈ પણ નિયત કર્મ છે આપણા એ આપણે જરૂરથી કરવાના છે અને એના સેન્ટરમાં કૃષ્ણને મૂકવાના છે. અહીંયા બાજુમાં એક પિક્ચર દેખાઈ રહ્યો છે. કયું પિક્ચર છે? હરે કૃષ્ણ, કોઈને ખ્યાલ છે? શ્રીનાથજી, જગન્નાથપુરી. જગન્નાથપુરીનો જગન્નાથજી છે. તો રથયાત્રા જયારે પણ નીકળે છે તો પહેલી વાર જયારે રથયાત્રા નીકળી હતી ત્યારથી ત્યાંના જે રાજા હતા ને જગન્નાથપુરીના, એમનું નામ છે કે હતું રુદ્રપ્રકાશ. તો એ રાજા શું કરતા કે જ્યાં સુધી એ રથયાત્રા જવાની હોય ને એ આખો રસ્તો જે છે પોતે ક્લીન કરતા. તો આ જે પરંપરા છે આજ સુધી પણ આ ટકેલી છે. પણ પહેલા તો એવું હતું કે રાજા પોતે આખો રસ્તો ક્લીન કરતા. પણ હમણાં કેવું છે કે રાજ પરિવારના જે લોકો છે ને એ હમણાં પણ આ કરે છે કે સોનાનું ઝાડુ લઈને આવે અને જયારે યાત્રા શરૂ થાય છે ત્યારે ફોર્મેલિટીની જેમ કરે છે. અને જે જે સિટીમાં પણ રથયાત્રા નીકળે છે ત્યાંના પણ મેયર હોય અથવા તો કલેક્ટર હોય એવા જે હોય છે એ આવે એક ફોર્મેલિટીની જેમ કરે છે યાત્રાની શરૂઆતમાં. પણ આ જે રાજા છે રાજા રુદ્રપ્રકાશ, તો એ કેવી રીતે કરતા કે આખો રસ્તો ક્લીન કરતા. તો આ જે આપણો નિયત કર્મ છે એ તો કરવાનું જ છે પણ એના સેન્ટરમાં કૃષ્ણને રાખીને કરવાનું છે. તો એ ચડિયાતો છે. તમે એક આત્મા છો તે જાણીને તમારી ફરજ કરો. કે ભગવાન કહે છે કે જેવી રીતે પદ્મપત્ર છે, પદ્મપત્ર એટલે કે જે કમળનું પત્ર હોય છે તો એ કેવું હોય છે કે પાણીના ઉપર હોય છે પણ પાણી એને સ્પર્શી શકતું નથી, એના ઉપર રહી શકતું નથી કારણ કે એના ઉપર એક વેક્સની કોટિંગ હોય છે. તો એવી રીતે આપણે શું છીએ કે આપણે એક આત્મા છીએ, શરીર નથી. તો આપણે શું આપણી ફરજ આત્મા જાણીને એવી રીતે આપણે આપણી જે ફરજ છે એ કરવાની છે. તો અર્જુન ક્ષત્રિય હતા તો અર્જુનનો નિયત ફરજ શું છે? યુદ્ધ કરવો, જે અર્જુન મોહના કારણે કરી શકતા નહોતા. તો ભગવાન જણાવે છે કે તું તારું નિયત કર્મ કર. નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જ્યાયો કર્મણઃ શરીર યાત્રાપી ચ તેન પ્રસિદ્ધયેત કર્મણ. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. જો ભગવદ ગીતામાં 3.8 એટલે કે ત્રીજા અધ્યાયના 8મા શ્લોકમાં જ કહે છે કે નિયત કર્મ મનુષ્ય ક્યારે પણ પોતાનું નિયત કર્મ જે છે એ ત્યજવું નથી. કાલના અધ્યાયમાં પણ આપણે જોયું હતું એક શ્લોકમાં કે ભગવાને કીધું હતું કે કર્મના ફળ ઉપર તારું અધિકાર નથી પણ કર્મ ઉપર તારું અધિકાર છે. તો આપણે કર્મ જરૂરથી કરવું જોઈએ. કર્મને આપણે ક્યારે પણ ત્યજવું નથી. તો નિયત કર્મ જે છે એ ક્યારે પણ મનુષ્યને ત્યજવું નથી અને એ આપણે હંમેશા કરવાનું છે. તો અહીંયા એક ઉદાહરણ આપેલું છે તમારી સમક્ષ, એક પિક્ચર છે જેમાં ભક્તિ વિનોદ ઠાકોરનું એક્ઝામ્પલ આપેલું છે. તો ભક્તિ વિનોદ ઠાકોર કોણ હતા?
તો આપણા જે પ્રભુપાદજી છે, આપણે જોયું હતું ને ડે 1 માં જ પ્રભુપાદજી કોણ છે, તો ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય છે પ્રભુપાદજી, શ્રીલા પ્રભુપાદજી. તો એમના જે ગુરુ હતા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના પિતા છે ભક્તિ વિનોદ ઠાકુર. તો ભક્તિ વિનોદ ઠાકોર છે ને, આપણે જોયું કે આપણી ગુરુ પરંપરામાં આવે છે. આપણા જે પ્રભુપાદજીના ગુરુ છે ને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ જે છે કે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, તો એમના એક ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકોર, એટલે કે ગુરુ પરંપરામાં આવે છે. એટલા મહાન એ ભક્ત હતા. અને મેં જયારે સ્ટાર્ટિંગમાં આજે ભજન ગાયું હતું ને કે જય રાધા માધવ કુંજ વિહાર, એ ભજન પણ એમણે લખ્યું છે. તો આવા જે મહાન ભક્ત ભગવાનના છે એવા ભક્તિ વિનોદ ઠાકોર, તો એ કેવા હતા, તો કર્મ યોગ ચાલી રહ્યું છે તો આપણે જોઈશું કે કર્મમાં એ કેવા હતા, કેટલો ફોકસ હતું એમનું એમના નિયત કર્મ ઉપર. તો અંગ્રેજોના જમાનામાં એ હતા મેજિસ્ટ્રેટ. તો એ જમાનામાં એવું હતું કે બેરિસ્ટર બનવા માટે, બેરિસ્ટર એટલે કે વકીલ બનવા માટે પણ બધા જનરલી ફોરેન જતા હતા, ત્યાં અહીંથી એજ્યુકેશન પ્રાપ્ત કરીને અહીંયા આવતા હતા. તો એ જમાનામાં બેરિસ્ટરનું જેટલું મહત્વ હતું, તો એના કરતા પણ ચડિયાતું, એટલે કે મેજિસ્ટ્રેટ જજની પોસ્ટ ઉપર હતા ભક્તિ વિનોદ ઠાકોર. અને એમનું કામ પ્રત્યે એટલા ફોકસ હતા પોતાનો કે ખૂબ સારી રીતે કામ કરે. પણ અમુક સમય પછી એવું થાય છે કે એ વિચારે છે કે હવે મને મારા કામથી થોડુંક મને ઓછું કરવું જોઈએ, મને કામ હવે નથી કરવું. જયારે એમની રિટાયરમેન્ટ જેવી એજ થાય છે તો એ વિચારે છે કે હવે મને આગળ કામ નથી કરવું ને મારી જે બાકીની લાઈફ છે ને એ મને હવે કૃષ્ણની સેવામાં વિતાવવું છે. તો એ જાય છે માયાપુર. માયાપુર એટલે કે જે ચૈતન્ય મહાપ્રભુ છે, જે સાક્ષાત કલયુગમાં કૃષ્ણ અવતરે છે ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં. તો 500-550 વર્ષ પહેલા આવી ગયા છે ચૈતન્ય મહાપ્રભુ. આપણે જોઈશું આગળના અધ્યાયમાં, જયારે સ્લાઇડ આવશે ને ત્યારે હું તમને સમજાવીશ. તો ચૈતન્ય મહાપ્રભુની જે જન્મભૂમિ છે એ છે માયાપુર, જે આવે છે વેસ્ટ બેંગોલમાં. તો ત્યાં એ જવા માટે વિચારે છે અને ત્યાં રહીને કૃષ્ણની સેવા કરવાનું વિચારે છે. તો એ કામ ઉપર નથી જતા. તો અંગ્રેજો જે છે ને એ છેક માયાપુર સુધી જાય છે અને એમને વિનંતી કરે છે કે તમે શું કામ ઉપર નથી આવતા, તમે કૃપા કરીને કામ કરો. કારણ કે કામ એવું હતું એમનું કે અંગ્રેજો કહે છે કે તમે જે કામ 1-2 કલાકમાં કરી નાખો છો ને, એ કામ કરતા કરતા અમને તો 1 અઠવાડિયું અથવા તો 15 દિવસ લાગી જાય છે. એટલા એ કામ પ્રત્યે ફોકસ હતા કે અંગ્રેજો એમને રિક્વેસ્ટ કરે છે પણ એક ના પાડી દે છે, કે છે કે ના, મને તો મારા હવે ભગવાનની ભક્તિમાં મારું જીવન વિતાવવું છે. તો પછી અંગ્રેજો શું કરે છે કે એમના માટે જ્યાં એ રહે છે ને માયાપુરમાં, ત્યાંથી લઈને એ જે ઓફિસ હોય છે એમનું ત્યાં સુધી એક સ્પેશિયલ રેલવે ટ્રેક નખાવે છે અને સ્પેશિયલ એમના માટે 4 બોગીની ટ્રેન બનાવે છે કે ઘરથી લઈને ઓફિસ સુધી જઈ શકે. અને ત્યાં એ કહે છે કે તમે આરામથી ભગવાનનું નામ લો અંદર બેસીને, અને ટ્રેનમાં પછી તમે ઓફિસે જાઓ, ત્યાં કામ કરો, અને પછી ફરીથી તમે રિટર્નમાં આવો ત્યારે તમે તમારા ભગવાનનું નામ લઈ શકો, એવી વ્યવસ્થા કરી આપે છે. તો એ એકમાત્ર એવા ભારતીય હતા જેમના માટે અંગ્રેજોએ સ્પેશિયલ ટ્રેન બનાવી હતી, સ્પેશિયલ ટ્રેનના પાટા મુકાવ્યા અને સ્પેશિયલ ટ્રેન 4 બોગીની બનાવી હતી. તો એટલો કામ પ્રત્યે એમનું ફોકસ હતું. તો એવું નથી કે આપણે ભક્તિમાં આવીએ છીએ, ભક્તિમાં સેવા કરીએ છીએ તો એનો અર્થ એ છે કે બીજું કઈ કરવાનું જ નથી, નિયત કર્મ છોડી દેવા છે. નિયત કર્મ કરવા માટે ભગવાન પણ ક્યારે છોડવાનું કહેતા નથી. ભગવાન પોતે જ કહે છે કે નિયત કર્મ તો આપણે કરવાના જ છે. એટલે તો ગીતા બોલાય છે, કારણ કે અર્જુનજી ના પાડે છે યુદ્ધ કરવા માટે, પણ ભગવાન કહે છે કે યુદ્ધ તો કર. તો નિયત કર્મ કારણ કે ક્યારે પણ ત્યજવા નથી. તો આવી રીતે ભક્તિ વિનોદ ઠાકોરના ઉદાહરણથી આપણને સમજવું જોઈએ કે આપણે કર્મ કેવી રીતે કરવા જોઈએ. આ અધ્યાયમાં આપણે આ જ ડિટેલમાં જોવાના છીએ. તો હવે આવે છે કે ટાઈપ્સ ઓફ કર્મ, એટલે કે કર્મના પ્રકાર. તો 4 પ્રકાર છે કર્મના. એક છે પહેલું જે છે એ છે વિકર્મ. વિકર્મ એટલે કે ભગવાનના નિયમોનો ભંગ, કે જે કંઈ પણ શાસ્ત્ર વિરુદ્ધ કર્મ કરીએ, એટલે કે ટૂંકમાં કહીએ તો ખરાબ કર્મ, જે કંઈ પણ ખરાબ કર્મ કરીએ છીએ એ બધું આવે છે વિકર્મમાં. કોઈને હેરાન કરવા, કોઈનું ખરાબ ઈચ્છવું, એ બધું વિકર્મમાં આવે. પછી આવે છે કે કર્મ. કર્મ એટલે કે આ છે સકામ કર્મ. તો ભૌતિક પ્લેટફોર્મ પર સારું કામ, જે સારી પ્રતિક્રિયા આપે છે, એ કહેવામાં આવે છે કે કર્મ. તો જે કંઈ પણ કોઈ કરે ને કે બીજા માટે સારું કરે, કે ભોજન કરાવવું કોઈને, અથવા તો દાન કરવું, એ બધું જે કંઈ પણ કરીએ ભૌતિક જગતમાં, ભૌતિક પ્લેટફોર્મ પર કોઈ સારા અને બીજાનું સારું ઈચ્છીએ અને સારી ભાવનાથી જે કંઈ પણ કર્મ કરીએ એ આવે છે સકામ કર્મ અથવા તો કર્મ. પછી છે કે નિષ્કામ કર્મ.
નિસ્વાર્થ કે ઈચ્છાહીન ક્રિયા, ક્રિયાના ફળ સાથે જોડાયેલો નથી. એટલે કે જે આપણે સકામ કર્મ જોયું હમણાં, કર્મ, તો જે સારું સારું આપણે કરીએ બીજા માટે, બીજાનું ભલું ઈચ્છીએ, પણ એના બદલામાં આપણને હોય કે હા મારી સાથે પણ કંઈક સારું થવું જોઈએ. આવી રીતે કે ધારી લો કે કોઈ ભૂખ્યાને ભોજન કરાવે છે, તો એને એવું જો મનમાં હોય કે હું આજે જો કોઈને ભોજન કરાવી રહી છું, પણ મને જયારે જરૂર હોય ત્યારે મારી પણ જો કોઈ મદદ કરે, તો જયારે એ આવો વિચાર પણ એના મનમાં આવી ગયું, તો શું થઈ ગયું? તો કર્મનું બંધન થઈ ગયું. એ નેક્સ્ટ પુનર્જન્મ એને ત્યાં જ બાંધી લીધું છે. તો આ જે આપણે કર્મના પ્રકાર જોઈ રહ્યા છીએ, તો આ જે પણ કર્મો છે કે વિકર્મ થયું, કર્મ થયું, અથવા તો નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ કેવું છે? તો નિસ્વાર્થ ભાવી કામ, એટલે કે સારું કર્મ તો કરે છે, પણ એના ફળમાં કોઈ આસક્તિ નથી કે એના બદલામાં મને આવું મળવું જોઈએ, આવી કોઈ ફળની આકાંક્ષા નથી. એ છે કે નિષ્કામ કર્મ. પછી જે ચોથું જે છે એ છે અકર્મ. તો ભક્તિ પ્રવૃત્તિ, જેના માટે કોઈ પ્રતિક્રિયા નથી, કે જે કંઈ પણ કરીએ છીએ કૃષ્ણને સેન્ટરમાં રાખીને, તો એ બધું આવી ગયું અકર્મ. કે હમણાં આપણે જે જોયું હતું ને કે આપણે નિયત કર્મ તો કરવાના છે. તો આપણે ગૃહિણી છે, તો આપણું જે કામ છે કે ભોજન બનાવવાનું, તો ભોજન તો આપણે બનાવવાનું છે, પણ આપણે કોના માટે? તો આ હું કૃષ્ણ માટે બનાવી રહી છું, આવું વિચારીને જો આપણે ભોજન બનાવીએ, અથવા તો આપણે ઘરની સફાઈ કરીએ, તો આ ઘર તો ક્લીન રહેવું જોઈએ, કારણ કે આ તો કૃષ્ણની માલકીનું છે. આવું વિચારીને જો આપણે કરીએ, તો આ બધું આપણું શું થઈ ગયું? તો આપણું અકર્મ થઈ ગયું. એટલે કે નિયત કર્મ તો આપણે કરી જ રહ્યા છીએ, પણ સેન્ટરમાં કૃષ્ણને લઈ આવ્યા છીએ. કોઈ વિદ્યાર્થી હોય ધારો કે, તો એને શું વિચારવું જોઈએ કે હું જે આ ભૌતિક જગતનું નોલેજ લઈ રહ્યો છું, હું જે વિદ્યાર્થી, હું ભણી ગણીને શું કરવાનું છું, જે કંઈ પણ કરિયર હશે મારું, તો એની સાથે હું જે કંઈ પણ એનાથી મારી ઇન્કમ થશે, એનું એક પાર્ટ જે છે હું કૃષ્ણ ભાવનામૃતના વિકાસ માટે હું યુઝ કરીશ, અને બીજો કે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવા માટે હું પોતાને રેડી કરીશ, હું એના માટે કર્મ કરીશ. તો આ થઈ ગયું અકર્મ. પછી કોઈ પ્રભુજીઓ છે, તો પ્રભુજીઓ જે કંઈ પણ ભૌતિક જગતમાં આપણે છીએ, તો ઘર છે, પરિવાર છે, એના માટે અર્થાર્જન માટે જે કંઈ પણ કરવું પડે છે કામ, તો એ તો કરે, પણ એવું વિચારે કે હું મારું પરિવારનો જે છે કે મારા પરિવારના સભ્યો છે, એ બધાને હું કૃષ્ણ ભાવનામૃતમાં કેવી રીતે લઈ આવું, અને જે કંઈ પણ લક્ષ્મી મળે છે અર્થાર્જન કરીને, તો એનો એક ભાગ જે છે હું કૃષ્ણ ભાવનામૃત માટે હું એ દાનમાં આપીશ. આવું વિચારીને જો કર્મ કરે, તો પછી એ થઈ ગયું અકર્મ. તો ભક્તિ વિનોદ ઠાકોરજી, જે હમણાં જ આપણે એક એક્ઝામ્પલ લીધું હતું, એમણે એક ફોર્મ્યુલો આપ્યું છે કે આપણે જનરલી કહીએ ને કે કલયુગમાં આપણી પાસે ટાઈમ નથી ભગવાનની ભક્તિમય સેવા કરવા માટે, તો એમણે એક ફોર્મ્યુલો આપ્યું છે કે જે 24 કલાક છે આપણી પાસે, તો એને 8, 8 અને 8 આવી રીતે 3 ભાગમાં ડિવાઈડ કરી દેવાનું. તો 8 કલાક જે છે એ પોતાના માટે, કે ઊંઘવાનો સમયમાં આવી ગયું, જમવાનું આવી ગયું, પોતાનું નાહવાનું, આ બધું જે છે દિનચર્યાનું, એ 8 કલાકમાં. પછી 8 કલાક જે છે એ કામ કરવા માટે, કે ભૌતિક જગતના જે કામ છે, કે પુરુષો છે, પ્રભુજીઓ છે, તો એ જે જાય છે, જે ઓફિસે જાય છે અથવા તો બિઝનેસ કરે છે, એ એમનું કામ, અને ગૃહિણીઓ માટે ઘરનું જે કામ છે. અને બાકીના જે 8 કલાક રહે છે, તો એ હોવા જોઈએ ભક્તિમય સેવા માટે. તો એવી રીતે ભક્તિ વિનોદ ઠાકુરે આ ફોર્મ્યુલો આપ્યું છે. તો કૃષ્ણને સેન્ટરમાં રાખીને જે કંઈ પણ આપણે કરીએ છીએ, આ બધું આપણું થઈ ગયું અકર્મ. તો ઉપરના જે પણ પ્રકાર આપણે જોયા ને 3, વિકર્મ જોયું, કર્મ જોયું, અને નિષ્કામ કર્મ જોયું, આ બધા શું કરે છે? તો આપણને બાંધે છે. બાંધે છે, એ કર્મ બંધનમાં બાંધે છે, જેનાથી શું થાય? તો જન્મ મૃત્યુના ચક્ર આપણું ચાલુ જ રહે છે. પણ આ જે અકર્મ છે, જેનાથી આપણે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ કરીએ છીએ, કૃષ્ણને સેન્ટરમાં રાખીને કર્મ કરીએ છીએ, તો એ આપણને ક્યારે પણ બાંધતું નથી. તો એનાથી શું થાય? તો ભગવત ધામમાં આપણને એન્ટ્રી મળે છે. તો કર્મનો કાયદો, કર્મનો જે કાયદો છે, જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ ને, મૃત્યુ સમય આગળ જે અધ્યાય આવશે ને, તો એમાં પણ આપણને ડિટેલમાં જોવાના છીએ કે મૃત્યુ સમયે કયા ભાવમાં શરીરને ત્યજીએ છીએ અને કયું સ્મરણ કરીએ છીએ. તો આના ઉપર, અને આખી લાઈફ કેવું કર્મ કર્યું છે, તો એના ઉપર આધારિત છે કે નેક્સ્ટ બર્થ જે છે આપણું, જે પુનર્જન્મ છે, એ કયા યોનિમાં મળશે, કેવું મળશે. તો આવું બધું જે હોય છે, તો આ કર્મનો કાયદો છે, કે કર્મના કાયદાથી કોઈ પણ બચી શકતું નથી. ભગવાન પોતે કહે છે કે કર્મની આટી કુટીને સમજવું મુશ્કેલ છે. તો ઘણી વખત આપણને એવો વિચાર આવે ને કે જે સારા લોકો છે એમની સાથે કેમ ખરાબ થાય છે, હું તો બધાનું કેટલું સારું વિચારું છું, તો મારી સાથે જ કેમ એવું ખરાબ થાય છે. તો શું થાય છે કે આને એક ઉદાહરણ સાથે આપણે સમજવાની કોશિશ કરીએ. તો અહીંયા એક ઉદાહરણ છે બાંબુ ટ્રીનું, કે બાંબુનો જે ઝાડ હોય છે ને, એટલે બાંસ કહેવાય ને જેને, તો એ બાંબુનો ઝાડ કેવું હોય છે
કે આપણે એને રોપીએ ને જો, અને એની બાજુમાં જો બીજા છોડ છે, તો બીજા જે છોડ છે આપણને એમ થાય કે કેવી રીતે ગ્રો કરી રહ્યા છે સારી રીતે, બધા જે પ્લાન્ટ છે એ ગ્રો કરી રહ્યા છે. પણ બાંબુનો જે આપણે વાવ્યું છે એ તો એટલાનું એટલું જ છે, એ તો કઈ ગ્રો જ નથી કરી રહ્યું. તો બાંબુને શું થાય છે કે ઘણા વખત સુધી એ એટલું જ દેખાય આપણને બહારથી જયારે આપણે એને જોઈએ. કારણ કે શું છે એના પાછળનું કારણ એ છે કે એના જે રૂટ્સ હોય છે ને એ મજબૂત કરે છે. જે જમીનના નીચે હોય છે, સોઇલની નીચે જે રૂટ્સ હોય છે એને એ મજબૂત કરે છે. અને જયારે એના રૂટ્સ ખૂબ મજબૂત થઈ જાય ત્યારે પછી જે અમુક ટાઈમ પાછળ કે 4 મહિના 6 મહિના પાછળ જયારે એ ગ્રો કરવાની શરૂઆત કરે છે ને, તો એટલી ઝડપથી ગ્રો કરી જાય છે. અને પછી એની હાઈટ જો તમે તો કેટલા કેટલા ફીટ ઉપર સુધી એ ગ્રો કરી જાય છે. તો આવું હોય છે બાંબુ ટ્રીનું. તો એવી જ રીતે જે કોઈ પણ ખરાબ કર્મો કરે છે, આપણને એમ થાય કે હમણાં તો કેટલા ખરાબ કર્મો કરી રહ્યા છે, તો પણ એમની સાથે કેવું સારું સારું થઈ રહ્યું છે. તો આપણે જે કંઈ પણ ભોગવી રહ્યા છે એ એક જન્મનું નથી ને, આપણા ઘણા જન્મ થઈ ગયા છે. આપણે જોયું કે 84 લાખ યોનિઓમાંથી ફરીને જયારે આપણે આવીએ ત્યારે મનુષ્ય જીવન જેટલું દુર્લભ છે તે આપણને મળે છે. તો ઘણા જન્મોના કર્મનું ભાથું આપણી સાથે છે. તો એના અકોર્ડિંગ જે પહેલાના સારા કર્મો હશે એના કારણે હમણાં એની સાથે સારું થઈ રહ્યું છે. પણ એ જે ઘડું કહેવાય ને કે કર્મનો ઘડો, તો એ ઘડો જયારે ભરાઈ જાય ત્યારે વાર લાગતી નથી. પછી ત્યારે એનું પતન થવા માટે જરાય વાર લાગતી નથી. કંસનું પણ એવું જ ઉદાહરણ હતું ને, કે કંસ જે છે કે પહેલા જયારે એમને આકાશવાણીથી ખબર પડે છે કે દેવકીનું જે 8મું સંતાન છે એમનો વધ કરવાનું છે, તો કંસને વિચાર આવે છે ને કે હા 8મા સંતાનને હું મારીશ અને બાકીના સંતાનને એ જવા દે છે, આવું વિચાર કરે છે. પણ પછી નારદજી આવે છે અને નારદજી કહે છે કે 8મો સંતાન તો તમે કેવી રીતે કહી શકો, કયું પણ 8મું સંતાન હોઈ શકે ને. તો પહેલું સંતાન પણ તમને મારી શકીએ, એ પણ 8મું ગણી શકાય. કેવી પણ રીતે આપણે ગણીએ તો 8મું સંતાન થઈ શકે. તો તમે આવી ભૂલ કેવી રીતે કરી શકો. તો પછી કંસને એમ થાય છે કે હા બરાબર છે. તો પછી એ બધા જ પુત્રો જે છે 6 પુત્રોને મારી નાખે છે. તો એવી રીતે. અને નારદજી શું કામ પ્રેરે છે, કારણ કે પાપનું ઘડું ભરાવવું જોઈએ. કંસનું જો પાપનું ઘડું જલ્દીથી ભરાઈ જાય તો પછી કૃષ્ણ જલ્દી જલ્દી આવી જાય એટલા માટે. અને આવી રીતે જે હોય છે આ બાંબુના ઉદાહરણ સાથે આપણે જોયું કે સારા લોકો સાથે ખરાબ શું કામ થાય છે. તો પહેલાનું પણ આપણે હોઈ શકે કે પહેલાના જન્મનું જે છે એ આપણે ભોગવી રહ્યા છીએ એવું પણ થઈ શકે છે. તો પાપી પ્રતિક્રિયાઓના તબક્કા આપણે જોયું ને કે અંકુરિત થાય છે અને પછી ધીરે ધીરે એ વધે છે. તો પછી જયારે વધે ને તો પાપનું ઘડું જો ભરાઈ જાય તો એની સાથે પછી ખરાબ થવા માટે જરાય વાર લાગતી નથી. યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધનઃ તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌંતેય તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થ કર્મ કર. એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. તો અહીંયા કહેવામાં આવ્યું છે કે વિષ્ણુ પ્રીત્યર્થે. હવે અહીંયા કૃષ્ણ છે તો કૃષ્ણ એવું નથી કહેતા કે મારી પ્રસન્નતા માટે, વિષ્ણુ પ્રીત્યર્થે કહી રહ્યા છે. કારણ કે વિષ્ણુ કોણ છે, તો આપણે જયારે ગોલોકચાર જોઈશું ને ત્યારે એમાં આપણે ડિટેલમાં સમજવાની કોશિશ કરીશું. અને શ્રીમદ ભાગવતમ જો તમે વાંચો તો તમને ખબર પડશે કે જે કૃષ્ણ છે એ કારણોના કારણ છે. કારણ કે બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પોતે પણ બ્રહ્મ સંહિતાનો પહેલો શ્લોક છે, જેમાં બ્રહ્માજી કહે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. તો કૃષ્ણ જે છે એ જ કારણોના કારણ છે. તો કૃષ્ણથી જ 4 વિસ્તારો થાય છે. તો વાસુદેવ, અનિરુદ્ધ, સંકર્ષણ અને પ્રદ્યુમ્ન, આવા 4 વિસ્તાર થાય છે. પછી એનાથી ફરીથી સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને વાસુદેવ એવા 4 જે છે કે વિસ્તાર થાય છે. અને પછી એનાથી જ પ્રથમ પુરુષ અવતાર જે થાય છે એ છે કે મહાવિષ્ણુ. મહાવિષ્ણુથી જ બધા જે બ્રહ્માંડો છે એમના રોમકૂપોથી ઉત્પન્ન થાય છે. તો એ વિષ્ણુ એટલે કે વિષ્ણુની પ્રસન્નતા માટે એટલે કહેવામાં આવ્યું છે. કારણ કે અહીંયા ભૌતિક જગતની વાત થઈ રહી છે અને ઐશ્વર્યની વાત થઈ રહી છે. તો જ્યાં ઐશ્વર્યની વાત થાય છે ત્યાં વિષ્ણુ પ્રીત્યર્થે એવું કહેવામાં આવ્યું છે. તો કેવા કર્મ કરવા જોઈએ કે વિષ્ણુની પ્રસન્નતા માટે જે કંઈ પણ કરીએ
તો એ આપણને કર્મના બંધનમાં બાંધતા નથી. અન્યથા જે કંઈ પણ આપણે કરીએ ભૌતિક જગતની પોતાની ઇન્દ્રિયોની પ્રસન્નતા માટે જે કંઈ પણ આપણે કરીએ છીએ તો એ બધા જ કર્મો આપણને કર્મના બંધનમાં બાંધે છે. તો જ્યારે ભાગવતમ આપણે વાંચીએ ને ત્યારે આપણને ખબર પડે કે ભગવાનના અલગ અલગ અવતારો છે. હવે આપણને તમારામાંથી ઘણા બધાને એવું થઈ શકે કે વિષ્ણુથી કૃષ્ણ આવ્યા છે. આપણે 11મા અધ્યાયમાં પણ જોઈશું કે કૃષ્ણથી વિષ્ણુ આવે છે. અને ભાગવતમમાં ઘણા બધા એવા અવતારોની વાત થઈ છે. આપણને તો જનરલી 10 અવતારની જ ખબર હોય છે જે પણ વિષ્ણુથી આવ્યા છે. 10 અવતાર કે વારા અવતાર છે, કુર્મ અવતાર, મત્સ્ય અવતાર, એવા જે અવતાર છે જે વિષ્ણુથી આવ્યા છે એવા 10 અવતારની ખબર છે. પણ ભાગવતમાં આપેલું છે કે ભગવાનના અલગ અલગ અવતાર છે. યુગાવતાર છે, મન્વંતર અવતાર છે, શક્તાવેશ અવતાર છે, એવા ભગવાનના લીલા અવતાર, ગુણાવતાર, એવા ખૂબ 24 પ્રકારના ભગવાનના અવતાર છે. શ્રીમદ ભાગવતમાં એનો ઉલ્લેખ કરેલું છે. તો પછી યજ્ઞ જે છે કેવું યજ્ઞ કરવાનું છે? તો જે કંઈ પણ આપણે કૃષ્ણ પ્રીત્યર્થી વિષ્ણુ પ્રીત્યર્થી જે કંઈ પણ કર્મ કરીએ એ આપણને બાંધતું નથી. તો યજ્ઞ જે કરવું છે 10મા અધ્યાયમાં 10મો જે શ્લોક છે એમાં ભગવાન પોતે કહે છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, કે બધા યજ્ઞમાં હું કોણ છું? તો પવિત્ર નામનું જપ હું છું, જપ યજ્ઞ. તો આપણી માટે કયું યજ્ઞ શ્રેષ્ઠ છે? તો ભગવાન 10મા અધ્યાયમાં પોતે કહે છે. તો હવે આપણે જોઈશું કે અલગ અલગ જે યુગ છે ત્યાં તો કેવા કેવા પ્રકારના યજ્ઞો થતા હતા. તો પહેલું છે કે સતયુગ. તો સતયુગમાં મનુષ્યનું જે આયુષ્ય હતું એ હતું કે નિયર અબાઉટ 1 લાખ વર્ષ જેટલું. તો ત્યારે કયું યજ્ઞ કરતા બધા? તો ધ્યાન યોગ, તપસ્યા, ઘણા ઘણા વર્ષો સુધી તપસ્યા કરતા હતા. અને આપણે જોઈએ તો શ્રીમદ ભાગવતમાં જ આપેલું છે કરદમ ઋષિ. કરદમ ઋષિ કેટલા વર્ષો સુધી તપસ્યા કરે છે? તો 10,000 વર્ષ સુધી તપસ્યા કરે છે. પછી ધ્રુવ મહારાજનું ઉદાહરણ આવે છે. તો ધ્રુવ મહારાજ ને જયારે ભગવાનનો સાક્ષાત્કાર થાય છે ત્યારે ધ્રુવ મહારાજને ભગવાન કહે છે એ કાંઈ પણ ભગવાન પાસે માંગતા નથી. જયારે ભગવાનને જોઈ છે, હાલાકી ભગવાન પાસે ગયા એટલે હતા કારણ કે એમની ઈચ્છા હતી, પણ જયારે ભગવાન એમની સામે આવી જાય છે ત્યારે ધ્રુવ મહારાજને એવું થાય છે કે હવે મને કાંઈ નથી જોઈતું. પણ ભગવાન કહે છે કે ના, તું હવે ભોગ કારણ કે તારી ઈચ્છા હતી ને, એટલે હું તને જે છે કે એક લોક પણ આપીશ જે તારા દાદાજી એટલે બ્રહ્માજીથી ઊંચો લોક હોય તો ધ્રુવ લોક પણ આપે છે. અને પછી કહે છે કે તારી ઈચ્છા હતી ને કે મોટું રાજ્ય તારું હોવું જોઈએ, તો તું હવે આખા પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ. 36,000 વર્ષ સુધી ધ્રુવ મહારાજ જે છે એ આખા પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવે છે. તો એવા હજારો હજારો વર્ષ સુધી જે છે લોકો તપસ્યા કરી શકતા હતા કારણ કે આયુષ્ય એટલું હતું. તો તપસ્યા કરીને ત્યારે આવું યજ્ઞ હતું. પછી આવ્યું ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં રામ ભગવાનનું બધાને ખબર છે કે જયારે દશરથ મહારાજે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યું હતું. પછી ઘણા બધા યજ્ઞનો ઉલ્લેખ છે કે અલગ અલગ યજ્ઞ થાય છે, રાષ્ટ્રીય યજ્ઞ થાય છે, અશ્વમેઘ યજ્ઞ થાય છે. તો ત્રેતાયુગ જે હતું ત્યારે જે આવા સ્વાહા સ્વાહા વાળા યજ્ઞનો સમય હતો કે એ યજ્ઞ તમે કરો તો એનાથી ફળની પ્રાપ્તિ થઈ જતી હતી, મનોકામના પૂર્તિ થઈ જતી હતી. અને જે છે કે એના પાછળ આવ્યું કે દ્વાપર યુગ. દ્વાપર યુગમાં કેવું યજ્ઞ હતું? તો દ્વાપર યુગમાં એવું હતું કે લોકોના જે મકાનો હતા એ નાના હતા અને મંદિરો મોટા મોટા હતા, ખૂબ ભવ્ય હતા. તો અર્ચા વિગ્રહની પૂજા દ્વાપર યુગમાં એવું યજ્ઞ કરવામાં આવતું કે મંદિરોમાં જઈને અર્ચા વિગ્રહ પૂજા કરવામાં આવતી હતી. તો આપણને એમ થાય કે કલયુગમાં પણ તો મંદિરો છે, અમે પણ પૂજા કરી શકીએ છીએ મંદિરમાં જઈને. તો મંદિરો તો છે કલયુગમાં, પણ એ તો હમણાં આપણે કલયુગના કાલના અધ્યાયમાં આપણે જોઈશું કે કલયુગનો કેટલો ડ્યુરેશન છે, જે કાળ છે કેટલું છે. તો 4,32,000 ટોટલ એનો છે અવધિ. એમાંથી આપણે હજી જે છે કે કલયુગના સ્ટાર્ટિંગ ને 5,500 જેટલા જ થયા છે, એટલે સ્ટાર્ટિંગમાં જ છીએ આપણે કલયુગના. તો હજી મંદિરો છે, પણ આગળ જઈને એવું સમય આવશે કે ત્યાં મંદિરો રહેશે કે નહીં, અને મંદિરોમાં જઈને પછી ત્યાં જઈને આપણે પૂજા વગેરે કરી શકીશું કે નહીં, કે હજી સ્ટાર્ટિંગમાં છે એટલે એવું છે. પણ આપણને કળિયુગમાં સમય નથી. તો હવે આપણે કેટલી વખત જઈ શકીએ છીએ મંદિરોમાં જઈને? આપણે કેટલી વખત ત્યાં જઈને આપણે પૂજા કરી શકીએ, ભગવાનની પ્રાર્થના કરી શકીએ? તો આપણી પાસે સમય જ નથી કળિયુગમાં. તો કળિયુગ માટે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે અને ભગવદ ગીતામાં ભગવાન પોતે કહે છે 10મા અધ્યાયમાં તો કયું યજ્ઞ કરવાનું છે? તો જપ યજ્ઞ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ જે ભગવાનનું પવિત્ર મહામંત્ર જે છે, આ પવિત્ર નામનું જપ કરવાનું એ કળિયુગ માટે શ્રેષ્ઠ યજ્ઞ છે. તો ઘણી વખત આપણને એમ થઈ શકે કે તો આ સ્વાહા સ્વાહા વાળું છે એ પણ તો યજ્ઞ છે, એ પણ અમે કરી શકીએ, એમાં શું પ્રોબ્લેમ છે?
તો આવું જે યજ્ઞ છે એના માટે કઈ રિક્વાયરમેન્ટ છે? તો પહેલી કે જગ્યા જે હોય છે એ પવિત્ર હોવી જોઈએ, શુદ્ધતા એની હોવી જોઈએ. તો આજકાલે તો આપણે કેવું છે કે આપણે ઘરમાં જ ટોયલેટ બાથરૂમ બનાવી લીધા છે, તો જગ્યાની પવિત્રતા આપણને મળે નહીં. અને પછી તો બ્રાહ્મણો જે છે એમના ઉચ્ચારણ એટલા સ્પષ્ટ હોવા જોઈએ, અને એમનું જે છે કે એમની એટલી સાધના પોતાની હોવી જોઈએ, પોતાનું એવું જીવન હોવું જોઈએ. તો આપણે જોઈએ કે કેટલાક બ્રાહ્મણો એવા છે કે જે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે અને એટલી એમની સાધના એટલી સ્ટ્રોંગ હોય, ભગવાનનું એટલું નામ જપ કરતા હોય કે જે પોતાની સાધનાના બલથી આપણને આપણી મનોકામના પૂર્ણ કરાવી શકે. એવા કેટલા બ્રાહ્મણો હોય છે જેમનું ઉચ્ચારણ શુદ્ધ હોય. અને પછી જે છે કે સમિત જે વાપરવામાં આવે છે હવન માટે, યજ્ઞ માટે જે સમિત યુઝ કરીએ છીએ, તો ગાયનું ઘી જે છે એ આપણને પ્યોર ઘી, શુદ્ધ ઘી આપણને ગાયનો મળી નથી શકતો આજે ઇઝીલી. અને પછી ઘણા બધા જે હવિષ્ટ હોય છે, જે સામાન હોય છે, એમની શુદ્ધતા એટલી મળી શકતી નથી. તો એ બધી ઘણી બધી વસ્તુઓ છે જેના કારણે કલયુગમાં આવો સ્વાહા સ્વાહા વાળો જે યજ્ઞ છે એ પોસિબલ નથી. અને આપણને ખબર પડશે કે કલયુગ માટે તો આવા સ્વાહા સ્વાહા વાળા જે યજ્ઞ છે ને એ વર્જિત કરેલા છે. તો કલયુગમાં આપણને શું કરવું જોઈએ? તો ભગવાનના પવિત્ર નામનું જપ કરવું જોઈએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે મંત્ર છે તો એ કેવી રીતે કરવું જોઈએ? તો આ જે મંત્ર છે ને, તો માળા જયારે આપણે કરીએ ને, તો માળામાં એક જે મોટું મણકો આવે છે એને સુમેરુ મણકો કહેવામાં આવે છે. તો સુમેરુ મણકો અને પહેલું મણકો હોય એના વચમાં પંચતત્વ મહામંત્ર બોલવાનું હોય છે. તો તમારી સમક્ષ એ મંત્ર છે અને તમને ચેટ બોક્સમાં પણ મળી જશે, અને તમને તમારો જે ગ્રુપ છે વોટ્સએપ ગ્રુપ એમાં પણ તમને મળી જશે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. તો આને આપણે કહીએ છીએ પંચતત્વ મહામંત્ર. તો વચમાં જે છે એ ચૈતન્ય મહાપ્રભુ છે, જે સાક્ષાત કૃષ્ણ છે. તો ભગવાન જયારે પણ અવતાર લે છે ને, તો ભગવાનના સાથે આખો એમનો રસાલો આવે છે. તો જે બીજા છે બ્લુ તમે ધોતીમાં વસ્ત્રમાં જોઈ શકો છો, એ છે બલરામના વિસ્તાર. આ જે ચૈતન્ય મહાપ્રભુ છે એ કૃષ્ણ છે, અને આ બલરામના ઇન્કાર્નેશન છે બ્લુ કલરમાં, જે છે કે નિત્યાનંદ પ્રભુ. અને પછી જે દાઢી વાળા તમે જોઈ રહ્યા છો એ છે અદ્વૈત પ્રભુજી. તો અદ્વૈત પ્રભુ કોણ છે? તો શિવ જે છે સદાશિવ અને મહાવિષ્ણુ, એનું જે કોમ્બિનેશન છે એ છે અદ્વૈત પ્રભુજી. પછી રાઈટ સાઈડમાં તમે જોઈ શકો છો કે અદ્વૈતજી જે છે એ રાધાજીના ઇન્કાર્નેશન છે, અને ગદાધર જે છે તો એ છે નારદજી. તો આ બધા પંચતત્વ છે. તો આપણે જયારે પણ માળા કરીએ છીએ ને, તો હરે કૃષ્ણ મહામંત્રનો એક મણકા ઉપર એક જપ કરીએ છીએ. આવી રીતે 108 પાળાની જે 108 મણકાની જે આખી એક માળા હોય છે એ આપણે જપ કરતા હોઈએ છીએ. તો એવું છે કે જયારે આપણે નામ લઈએ છીએ ને, તો શરૂઆતમાં આપણે છીએ કે શરૂઆત કરી છે મંત્ર જાપની, તો એવું કહેવાય છે કે આપણે અપરાધ સાથે ભગવાનનું નામ લઈએ છીએ. તો પંચતત્વ મહામંત્ર જો આપણે બોલીને પછી માળા કરવાની શરૂ કરીએ ને, તો એ જે અપરાધ છે ને એ આપણને લાગતા નથી. તો એટલા માટે આપણે આ પંચતત્વ મહામંત્ર પહેલા બોલીએ છીએ, પછી 108 વાર આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ. તો અહીંયા જે છે કે આ સ્લાઇડમાં આપેલું છે કે હરે કૃષ્ણ મહામંત્ર છે એ આપણને ઘણી વખત એવું થાય આ પંચતત્વ મંત્ર છે અને હરે કૃષ્ણ મંત્ર, તો મંત્ર જાપ કેવી રીતે કરવો આપણને એ થઈ શકે પ્રશ્ન. તો એક જે મણકો છે એના ઉપર એક મંત્ર, આખો મંત્ર જે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આખો એક મંત્ર એક મણકા ઉપર કરવાનું છે. એવી રીતે 108 પાળાની મણકા ઉપર આપણે ભગવાનનો જપ કરવું છે. તો જે કંઈ પણ કૃષ્ણ માટે કરીએ છીએ, તો ભગવાને કીધું ને એ યજ્ઞ છે, અને એ આપણને ભગવત ધામમાં જવા માટે મદદ કરે છે. એ અકર્મ છે. તો જે કંઈ પણ કૃષ્ણ માટે કરીએ, કૃષ્ણ પ્રીત્યાર્થ કરીએ છીએ, એ આપણું અકર્મ થઈ જાય છે. તો ભગવાનના ધામમાં જવા માટે કેવળ અકર્મ કામ કરે છે. બાકીના જે પણ કર્મના પ્રકાર આપણે જોયા છે, તો એ બધા આપણને કર્મ બંધનમાં બાંધે છે.
હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો ક્યારે કરી શકીએ આપણે આ મહામંત્રનો જપ? તો જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે પણ કરી શકીએ, બધાની સાથે પણ કરી શકીએ, ઘરમાં આપણે આ મંત્રનો જાપ કરી શકીએ છીએ. તો બધાની સાથે પણ કરી શકીએ. અને ચૈતન્ય મહાપ્રભુને ખબર હતી કે કલયુગના આપણે બધા જે હરે કૃષ્ણ. તો આપણે છે કે બધા રૂલ્સ ફોલો કરી શકીએ નહીં કલયુગમાં. તો એટલા માટે આપણા માટે કૃપા કરીને ચૈતન્ય મહાપ્રભુ જે અવતાર છે કૃષ્ણનું, એ ખૂબ મર્સીફુલ અવતાર છે. તો એ કોઈ પણ નિયમ મૂકતા નથી કે આ જે મહામંત્ર છે એનું જપ કરવા માટે કોઈ પણ દિશામાં મોઢું રાખીને અને સ્નાન કર્યા વગર પણ આપણે આ મંત્રનું જાપ કરી શકીએ છીએ. તો બસ આ મંત્રનું ખૂબ પ્રભાવ છે. આ મંત્ર જેટલો શુદ્ધ છે કે જેનાથી આપણી શુદ્ધિકરણની પ્રક્રિયા થઈ જાય છે. તો આવી રીતે આ મંત્રનું જાપ આપણને કરવું જોઈએ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો શેરીઓમાં બધી જગ્યાએ આપણે જોઈએ તો ઇસ્કોનના જે ડિવોટીઝ છે ને, એ બધી નગરમાં બધી શેરીઓમાં એ હરિ નામ સંકીર્તન જે છે, જે ચૈતન્ય મહાપ્રભુએ સ્ટાર્ટ કરેલું છે, તો એ સંકીર્તનનું જે કીર્તન કરતા કરતા જાય છે અને ખૂબ આનંદમાં હોય છે. કારણ કે ભગવાનનું મંત્ર જ એવું છે કે જેના લીધે આપણે જોયું ને હમણાં કે આપણું શુદ્ધિકરણ પ્રક્રિયા થઈ જાય છે. અને બ્રહ્માજી કહે છે ને કે સચ્ચિદાનંદ વિગ્રહ, તો ભગવાન કૃષ્ણ પોતે સચ્ચિદાનંદ વિગ્રહ છે. તો આપણે જ્યારે ભગવાન સાથે આપણે એક થવાની કોશિશ કરીએ ત્યારે, એટલે કે ભગવાનનું જે આપણે આચાર્યોએ જે પદ્ધતિ બતાવી છે કે ભગવાનની પ્રાપ્તિ આપણે કેવી રીતે કરી શકીએ, ભગવાનના ધામમાં એન્ટ્રી કેવી રીતે મેળવી શકીએ, તો મહામંત્રના પવિત્ર જાપથી, પછી ભોગ લગાવવાથી, એ જે પ્રક્રિયા આપણને બતાવેલી છે કે 4 નિયમોના પાલન કરવાથી, તો જે એ બધી જે ભક્તિમય સેવા જ્યારે આપણે કરીશું ને ત્યારે જ આપણે આનંદ મેળવી શકીશું. હમણાં આપણે જે ભૌતિક જગતમાં છીએ તો આપણે ખૂબ દુઃખી છીએ. શું કામ? કારણ કે આ ભૌતિક જગત જે છે એના મેન્યુફેક્ચરર જે છે કૃષ્ણ, એ પોતે જ 8મા અધ્યાયમાં કહેવાના છે કે આ ભૌતિક જગત કેવું છે? તો દુઃખાલયમ છે અને અશાશ્વતમ છે. તો આ દુઃખાલયમાં આપણે સુખની પ્રાપ્તિ કેવી રીતે કરી શકીએ? તો આપણે શું કામ દુઃખી છીએ આ ભૌતિક જગતમાં? કારણ કે આપણે પોતાનું સ્વરૂપ જે છે એ ભૂલી ગયા છીએ. કૃષ્ણ સાથેનો આપણો જે સંબંધ છે એ ભૂલી ગયા છે. એટલા માટે આપણે અહીંયા ભૌતિક જગતમાં હેરાન થયા કરીએ છીએ. તો આપણે આ મંત્રનો જાપ એકલા હોઈએ ત્યારે કરી શકીએ. હરે કૃષ્ણ. પરિવારના બધા સભ્યો સાથે કરી શકીએ. અને આપણને એમ થાય કે આ મંત્ર શું કામ કહો છો તમે? હરે કૃષ્ણ મહામંત્ર, અમે તો બીજા મંત્રનો જાપ કરીએ છીએ, તો અમે શું કરીએ? તો પછી તમે જે કંઈ પણ કરતા હો એ તમે કન્ટિન્યુ રાખજો અને એની સાથે સાથે આ હરે કૃષ્ણ મહામંત્રની જાપની એક માળાની તમે જરૂરથી શરૂઆત કરશો. તો બૃહદ નારદીય પુરાણમાં કહેવામાં આવેલું છે કે હરેર નામ એવ કેવલમ કલો નાસ્તેવ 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 ગતિરન્યથા. કલયુગમાં હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય કળિયુગમાં મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી. તો કૃષ્ણ અને કૃષ્ણના નામ વિભાજ્ય છે. નામ અને નામીમાં કોઈ ભેદ નથી. કૃષ્ણ પોતે અને એમના જે પવિત્ર નામનું જપ છે એ બંને એક જ છે. તો કળિયુગમાં કૃષ્ણ પોતે હરિનામ રૂપમાં અવતાર લે છે. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા શક્ય છે. તો ચૈતન્ય મહાપ્રભુ આપણને આપી ગયા છે આ જે મંત્ર છે, એટલા માટે આપણે આ મંત્ર જાપ કરવું જોઈએ. અને હજી પણ બીજી જગ્યાએ ઘણા બધા રેફરન્સ છે, તો જેના કારણે આપણે હરે કૃષ્ણ મહામંત્ર જ કરીએ છીએ. હવે આવી રહી છે 3.13. યજ્ઞ શિષ્ટાશિન સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષે ભુજ્યન્તે તે ત્વઘં પાપા યે પચન્ત્યાત્મ કારણાત. ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે. કેવી રીતે? કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન
એટલે કે પ્રસાદ રૂપમાં લે છે. અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ ખાય છે. તો અહીંયા તમને ક્લાસમાં કહેવામાં આવશે અથવા તો ઇસ્કોનમાં તમે જ્યાં પણ જાઓ તો તમને કહેવામાં આવશે કે તમે ભોગ ધરાવો, જે કંઈ પણ તમે બનાવી રહ્યા છો તો સૌ પ્રથમ શું કરવાનું છે, તો કૃષ્ણને અર્પણ કરવાનું છે અને પછી પ્રસાદ રૂપે આપણે લેવાનું છે. તો એનાથી શું થાય, તો એનાથી જે ભગવાને પહેલા પણ બીજા અધ્યાયમાં કીધું ને કે કર્મના ઉપર તારો અધિકાર છે, કર્મના ફળ ઉપર તને તારો અધિકાર નથી. તો આપણે જે કંઈ પણ બનાવીએ છીએ એ પણ કૃષ્ણને અર્પણ કરીએ છીએ. તો એનાથી શું થશે, તો આપણે જે કંઈ પણ ખાઈ રહ્યા છીએ એમાં જે કંઈ પણ પાપ કર્મો છે એ નષ્ટ થશે અને ભગવાન આપણને પ્રસાદ રૂપે, એમની દયા રૂપે, એમની મરસી રૂપે આપણને જે છે આપશે. જે કંઈ પણ ફળ છે એ ભગવાન આપણને દયા રૂપે આપશે. તો ભગવાન પોતે કહી રહ્યા છે કે જે મને અર્પણ કર્યા વિના ખાય છે તે નક્કી જ પાપ ખાય છે. તો ઘણા લોકોને એમ થાય ને કે ક્યાં લખેલું છે, કયા શાસ્ત્રમાં લખેલું છે કે ભગવાનને ભોગ ધરાવો તમે કહી રહ્યા છો, તો ક્યાં લખેલું છે? તો ભગવાન અહીંયા 3જા અધ્યાયમાં જ કહે છે કે ભગવાનને અર્પણ કરવું છે જે કંઈ પણ આપણે બનાવીએ છીએ, યજ્ઞ શિષ્ટા શ્રીના સંતો. અને 9મો અધ્યાય જયારે આવશે ત્યારે આપણે જોઈશું કે 9મા અધ્યાયના 26મા શ્લોકમાં પણ ભગવાન કહે છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. તો જે કોઈ પણ મને ભક્તિપૂર્વક પત્ર, પુષ્પ, ફલ અથવા તોયમ એટલે કે જલ અર્પણ કરે છે તેનો હું સ્વીકાર કરું છું. તો ભગવાન પોતે કહે છે કે એ સ્વીકાર કરે છે, તો આપણને ભોગ ધરાવવામાં શું પ્રોબ્લેમ છે? તો અન્નાદ ભવંતી ભૂતાની પર્જન્યાત અન્ન સંભવ યજ્ઞાત ભવતી પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. તો આ જે આખી સાયકલ બતાવી રહ્યા છે ભગવાન કે જે કંઈ પણ આપણે ભૌતિક જગતમાં છીએ, હરે કૃષ્ણ, નેક્સ્ટ સ્લાઇડ. તો આપણે ભૌતિક જગતમાં છીએ તો આપણે શું કરી રહ્યા છીએ, તો એક સાયકલ અહીંયા છે જો તમારી સમક્ષ. તો કૃષ્ણ જે છે એ આપણને વેદ આપે છે. જે વેદો છે એ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણથી જ આવે છે. તો કૃષ્ણથી વેદ આવે છે અને વેદોમાં યજ્ઞનું વર્ણન કરેલું છે. તો યજ્ઞનો અર્થ અહીંયા એ છે કે નિયત કર્મો, જે કંઈ પણ આપણા નિયત કર્મો છે એ આપણે કરવા છે. તો નિયત કર્મો કરીશું તો એનાથી શું થશે, વરસાદ આવશે. વરસાદ આવશે તો જે કંઈ પણ આપણે ખાઈ રહ્યા છીએ એ બધું આપણને પ્રાપ્ત થશે. અને પછી ઘણી વખત આપણને થાય ને કે તમને કૃષ્ણ કહી રહ્યા છે કે મને જો અર્પણ કર્યા વગર ખાવ છો તો તમે પાપ ખાવ છો. તો આપણને એમ થાય કે અમે તો વેજીટેરિયન છીએ, અમે તો કોઈ પાપ નથી ખાઈ રહ્યા, અમે તો સારું જ ખાઈ રહ્યા છીએ. પણ બધાને ખબર છે કે કેવી રીતે અન્ન, આપણી જે પ્લેટ છે, પ્લેટમાં અન્ન આવે છે એની પહેલાની કઈ પ્રોસિજર છે. તો આખી જમીનમાં જયારે બીજ વાવીએ છીએ ત્યારથી માંડીને જે હલ ચલાવીને ધરતીને એવું બનાવીએ છીએ કે બીજ નાખી અને એ આપણને અન્ન આપી શકે. તો એ પ્રોસિજર થી માંડીને પછી આપણે એમાં ખાદ નાખીએ છીએ ને પછી જ્યારે અનાજ બની જાય તો એ જ્યારે ટ્રાન્સપોર્ટેશન માટે જાય અથવા એની છાંટણી થાય ત્યાંથી માંડીને પછી ચક્કીમાં આપણે નાખીએ તો કેટલા બધા જીવાણુઓ છે, જે નાના નાના કીડાઓ છે, એ બધાનું જે છે કે એમાં મૃત્યુ થાય છે. તો ઘણું બધું પાપ આપણે ઓલરેડી કરીએ છીએ. તો આપણે જો કૃષ્ણને અર્પણ કરીએ છીએ ને તો શું થાય છે, તો કૃષ્ણ એ આપણું જે પાપ છે, પાપનો ભાગ એમાંથી નષ્ટ કરી દે છે અને દયા રૂપે એ આપણને ફળ આપે છે. તો આ આખી સાયકલ છે કે કૃષ્ણથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ છે, કૃષ્ણથી વેદ. હરે કૃષ્ણ પ્રભુજી, એમ આઈ ઓડિબલ? હરે કૃષ્ણ. જી માતાજી. ઓકે, ધન્યવાદ માતાજી. તો કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એ આપણને વેદ આપે છે. વેદમાં ના નિર્દેશોનું પાલન કરીને આપણે યજ્ઞ કરીએ, આપણા નિયત કર્મો કરીએ, પછી એનાથી વરસાદ થાય, એનાથી અન્નની પ્રાપ્તિ થાય. અને અન્ન જ્યારે આપણે રાંધીએ છીએ, જ્યારે બનાવીએ છીએ, તો એ અન્ન જ્યારે આપણે કૃષ્ણને અર્પણ કરીએ ને તો આ આખી જે છે સાયકલ એ કમ્પ્લીટ થાય છે. અધરવાઇઝ આપણે શું કરીએ કે આ આખું તો છે કે આપણે ભોજન કેવી રીતે મેળવી લીધું, તો આપણે જો કૃષ્ણને અર્પણ નથી કરતા ને તો આખી સાયકલને બ્રેક કરી દઈએ છીએ. તો કૃષ્ણને જ્યારે આપણે અર્પણ કરીએ છીએ તો આ આખી સાયકલ ત્યારે જ કમ્પ્લીટ થાય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ગોવર્ધન લીલા છે ભગવાનની. તો કેવી રીતે ભગવાને કીધું હતું ને કે ગોવર્ધનની પૂજા કરવાની છે ઇન્દ્રનો ઘમંડ તોડવા માટે, એ લીલા અહીંયા ભગવાનની છે. હરે કૃષ્ણ. નેક્સ્ટ સ્લાઇડ.
તો કલયુગ માટે યજ્ઞ જે છે કે ઘણા બધા શાસ્ત્રોમાં રેફરન્સ છે અને કૃષ્ણ પોતે પણ 10મા અધ્યાયમાં કહે છે. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ પવિત્ર નામના જપનું આપણે જરૂરથી કરવું જોઈએ. તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. હવે પરમેશ્વરની પ્રાપ્તિ કેવી રીતે કરી શકાય? તો ભગવાન કહી રહ્યા છે કે આપણે શું કરવું છે? તો કર્મ પ્રત્યે ક્યારે પણ અનાસક્ત થવું નથી. કર્મ પ્રત્યે આ કર્મ તો આપણે કરવા છે, પણ એના ફળ પ્રત્યે આપણે અનાસક્ત થવું જોઈએ. અને એવી રીતે જો કર્મ કરીએ તો આપણે પરમેશ્વરની પ્રાપ્તિ કરી શકીએ. યદ્યત આચરતિ શ્રેષ્ઠ તે વેતરો જનઃ સ યત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુવર્તતે. હવે અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય પુરુષ મનુષ્ય કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. તો ભગવાન કહી રહ્યા છે કે જેવી રીતે જે શ્રેષ્ઠ મનુષ્ય જેવું વર્તન કરશે એવું જે સામાન્ય મનુષ્ય છે એવું એ વર્તન કરશે. તું જો કહીશ કે હું યુદ્ધ નહીં કરું, તો પછી યુદ્ધના મેદાનમાંથી તું જો છોડીને ભાગી જઈશ તો પછી બીજા લોકો શું કરશે? તારું જ આચરણ કરતા ને ફોલો કરશે. એ લોકો કહે છે કે હું શું કામ, જો બાળકો એક્ઝામ માટે જાય છે અને પેપર જો ડિફિકલ્ટ હોય તો બાળકો શું કરશે? ત્યાંથી ભાગી આવશે. ના ના, હું તો એક્ઝામ નહીં આપું. અર્જુનજી ભાગી ગયા હતા, તો હું પણ આ એક્ઝામ નહીં આપું. તો ભગવાન કહી રહ્યા છે કે શ્રેષ્ઠ લોકો જેવું કામ કરે છે તો સામાન્ય જન પણ એવું કામ કરે છે. એટલા માટે તને યુદ્ધ કરવું જોઈએ. વિદ્વાન મનુષ્યોએ સકામ કર્મમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ, કે જેથી ધીરે ધીરે કૃષ્ણ ભાવનામૃતનો વિકાસ થઈ શકે. તો અહીંયા હવે ભગવાન જણાવી રહ્યા છે કે જે વિદ્વાન મનુષ્ય છે એ શું કરે કે જે લોકોને ભગવાનના ભક્તિમાં આસક્તિ નથી, કે ભગવાન આપણે એમને કહીએ કે ચલો તમે પણ માળા કરો, આપણી માટે સારું છે, આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ, તો એમાં કઈ રસ ધરાવતા નથી. તો આપણે એને વધારે વિચલિત કરવાનું નહીં કે ના ના, તો પછી તો તું તો સારું કામ નથી કરતું, તું તો પાપ કર્મ કરી રહ્યું છે, તું કર્મના બંધન બાંધી રહ્યું છે, એવી રીતે એને વિચલિત કરવું જોઈએ નહીં. તો શું કરવું જોઈએ કે આપણે એને કર્મમાં એને આસક્તિ છે ને તેને ધીરે ધીરે ભગવાનના કર્મમાં લગાવવું જોઈએ, અને એવી રીતે પ્રોત્સાહિત કરી ને ધીરે ધીરે એને કૃષ્ણ ભાવનામૃતમાં લઈ આવવું જોઈએ. જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કર્મોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. તો ઘણીવાર આપણને શું થાય કે જે કંઈ પણ આપણે કરીએ છીએ તો આપણને એમ થાય ને કે હું કરું છું, મારી કારણે થઈ રહ્યું છે, પણ ભગવાન કહી રહ્યા છે કે આપણે મોહમાં છીએ એટલે એવું વિચારી રહ્યા છે. તો આ બધું કોના લીધે થઈ રહ્યું છે? તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. 13મા અધ્યાયમાં આખો અધ્યાય જ આ ગુણો ઉપર છે, 3 ગુણો ઉપર. ત્યારે આપણે એને વિસ્તારમાં જોઈશું. અર્જુને કહ્યું, હે વૃષ્ણિવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મોમાં શાથી પ્રેરાય છે. હવે ઘણી વખત આપણને પણ એમ થાય ને કે એટલા બધા કર્મોના પ્રકાર ભગવાને આપી દીધા છે કે કર્મ કોને કહેવાય છે, વિકર્મ કયા છે, પછી નિષ્કામ કર્મ કયા છે, માનવ સેવા એ જ માધવ. તો આપણે જયારે ભગવદ્ ગીતાનું અધ્યયન કરીએ ત્યારે આપણને ખબર પડે કે માનવ સેવા એ માધવ સેવા નથી, બંને અલગ અલગ છે. તો માનવ સેવા ફક્ત કરીશું તો આપણે કર્મના બંધનમાં પડીશું. તો એનો અર્થ એ છે કે સારા કર્મો કરવા જ નહીં, કોઈને માટે કોઈને ખવડાવવું નહીં, દાન પુણ્ય ન કરવા. તો એ 17મા અને 18મા અધ્યાયમાં આપણે ડિટેલમાં જોવાના છીએ કે કેવી રીતે આપણે સત્કર્મો કરવા જોઈએ જે આપણને બાંધતા નથી. તો અહીંયા ભગવાન જણાવી રહ્યા છે કે અર્જુનજી પૂછી રહ્યા છે કે ઘણી વખત એવું થાય છે કે મનુષ્યને એમ થાય કે ના, પાપ કર્મોથી તો દૂર રહેવું સારું, પણ તો પણ બળજબરીથી કોઈ પ્રેરે છે એવી રીતે અમે પાપ કર્મોમાં પરોવાઈ જાય છે કોઈ પણ મનુષ્ય, તો એ કેવી રીતે થઈ જાય છે? ભગવાન હરે કૃષ્ણ. તો પછી ભગવાન ઉદાહરણ સાથે સમજાવે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રાઓમાં આવૃત રહે છે. તો કામના કારણે ભગવાન કહે છે કે કામ જે હોય છે ને મનુષ્યમાં,
એના કારણે પ્રકૃતિના ગુણના સંપર્કમાં આવીને દૂષિત થઈને એ કામમાં પરોવાઈ જાય છે, જેના કારણે એ પાપ કર્મ કરવા માટે પ્રેરાઈ જાય છે. તો 3 ઉદાહરણ આપે છે ભગવાન અહીંયા, કે એક તો દર્પણ નું આપે છે કે દર્પણ જે છે તો એના પર ધૂળ છે, તો એને જો સાફ કરીએ ત્યારે જ એમાં આપણે પ્રતિબિંબ જોઈ શકીએ. પછી અગ્નિ, ધુમાડાથી, તો ધુમાડાની પાછળ અગ્નિ હોય છે, પણ ઘણી વખતે ધુમાડાથી ઢકાયેલી હોય તો આપણે અગ્નિને નથી જોઈ શકતા. અને જેવી રીતે ભ્રૂણ હોય છે, તો ભ્રૂણ જે છે ગર્ભમાં, માતાની ગર્ભમાં હોય છે, તો શ્રીમદ ભાગવતમમાં એનું પણ ખૂબ ઉલ્લેખ આપેલું છે કે જન્મ વખતે કેવી રીતે જીવ જે છે એ માતાના ગર્ભમાં જયારે હોય છે ત્યારે કેવું વિચારે છે, ત્યારે એને ખૂબ જ પીડા થયા કરે છે. તો આ જે ભ્રૂણ જે છે એ કેવી રીતે ગર્ભાશયથી આવૃત રહે છે. તો સેમ વે કે આપણે ઓછી અને વધારે માત્રામાં, અલગ અલગ માત્રામાં ભગવાને કીધું છે ને કે કામના પ્રભાવમાં આવીને આપણે એ પાપ કર્મ માટે પ્રેરાઈ જઈએ છીએ. હવે ઘણી ધૂળ જો છે મિરર ઉપર, તો એને સાફ કરતા તો ઘણી વાર લાગશે ને. તો સેમ વે કે આપણા જે કર્મોના પ્રભાવ છે, દુષ્કર્મોના, પહેલાના કર્મોના જે પ્રભાવ છે એ જો એટલા પ્રબળ છે, સુકૃતિઓ નથી. આપણે વાત થઈ હતી ને કે 7મા અધ્યાયમાં ભગવાન પણ કહે છે કે સુકૃતિઓ હોય તો જ આપણે ભગવાનનું નામ લઈ શકીએ, ભગવાનનું પવિત્ર નામ લઈ શકીએ અને ભગવદ ગીતાના ક્લાસમાં આપણે આવી શકીએ. તો આપણી જો સુકૃતિઓ એટલી ન હોય તો પછી આપણને વાર લાગે છે એવા વ્યક્તિને કૃષ્ણ ભાવનામૃતમાં લઈ આવવા માટે ખૂબ મહેનત કરવી પડે છે, ખૂબ વાર લાગે છે. અને જેમની એટલી સુકૃતિઓ હોય છે તે તરત જ આ ક્લાસમાં જોડાઈ જાય, પછી જેમ આચાર્યોએ આપેલું છે, જે નિર્દેશો આપેલા છે એનું પાલન કરવા લાગી જાય. અને તરત જ ઘણા લોકો એવા હોય છે કે આચાર્યોએ કીધું છે કે મિનિમમ 16 રાઉન્ડ કરવા છે હરે કૃષ્ણ મહામંત્રના, તો એ જ્યારે સાંભળે છે તો ડે 1 થી 16 માળાનું જપ સ્ટાર્ટ કરી દે છે, કારણ કે એટલી સુકૃતિઓ હોય છે. તો આ જે કામ છે ને એના આવરણના લીધે, જેની માત્રા અલગ અલગ હોય છે બધામાં, એના લીધે પાપ કર્મ માટે પ્રેરાઈ જાય છે. પછી ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ આ કામના નિવાસ સ્થાનો છે. તો પછી એમ થાય કે કામના કારણે આ બધું થઈ રહ્યું છે, એના કારણે જો આપણે પાપ કર્મમાં પરવાઈ જાય છે તો એમ થાય ને કે તો પછી અર્જુનજી પૂછે તો એનું સ્થાન ક્યાં છે, તો જણાવો ભગવાન. તો ભગવાન બતાવી રહ્યા છે કે ઇન્દ્રિયો, એક તો ઇન્દ્રિયો, બીજું મન આપણું, અને ત્રીજી બુદ્ધિ. આ જે 3 સ્થાન છે ને એ કામના નિવાસ સ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. હરે કૃષ્ણ. તો 4 યુગમાં નિર્ધારિત ધર્મ શું છે હમણાં આપણે જોયું છે ને. તો જે સતયુગ હતું એમાં હતું કે તપસ્યા કરીને, અને બીજું ત્રેતાયુગ હતું તેમાં સ્વાહા વાળું જે હવન હતું, યજ્ઞ હતું એ. પછી ત્રીજું હતું દ્વાપર યુગ, તો એમાં વિગ્રહ પૂજા થતી. અને ચોથું જે કલયુગ છે એમાં કઈ ભલામણ કરવામાં આવેલી છે, તો હરે કૃષ્ણ મહામંત્રનું જપ કરવાનું, જપ યજ્ઞ, યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. કલયુગ માટે છે જપ યજ્ઞ. કર્મેન્દ્રિયો જળ પદાર્થો કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને તે એટલે કે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. તો હવે કેવી રીતે આ કામ છે એને કેવી રીતે પરાસ્ત કરી શકીએ, તો કર્મેન્દ્રિયો જે છે એ જળ પદાર્થથી ચડિયાતી છે, આ ક્રમ બતાવી રહ્યા છે ભગવાન. તો આવી રીતે ગ્રેજ્યુઅલી આપણે ક્રમશઃ કામને પરાસ્ત કરી શકીએ છીએ. હરે કૃષ્ણ. તો અહીંયા જે છે કે એક રથનું, ચેરિયોટ ઓફ હ્યુમન લાઈફ, એનું એક્ઝામ્પલ આપેલું છે જે શ્વેતાશ્વર ઉપનિષદમાં છે. તો પ્રભુપાદજી એનું વર્ણન કરે છે કે એક રથ છે, તો રથમાં જે 5 જે ઘોડાઓ છે એ ઇન્દ્રિયોના પ્રતીક છે, કે આંખ, કાન, નાક અને જીભ, ત્વચા, આવા જે 5 ઇન્દ્રિયો છે ને આપણી, તો એના એ પ્રતીક છે ઇન્દ્રિયોના. અને પછી જે લગામ છે ને એ મનનું પ્રતીક છે, અને જે લગામ ખેંચી રહ્યું છે ને, એક વ્યક્તિ તમે જોઈ રહ્યા છો કે લગામ ખેંચી રહ્યું છે, એ છે બુદ્ધિ. અને એની પાછળ જે વ્હાઈટ કપડામાં બેસેલું છે, જે બેઠું છે ત્યાં, એ છે આત્મા. તો આત્મા જો સ્ટ્રોંગ હોય ને આપણી, તો આત્મા જે છે એ બુદ્ધિને ઓર્ડર કરે કે બુદ્ધિ જરા લગામને ખેંચે, તો આ જો ઘોડા ક્યાં દોડે છે, કારણ કે આપણે ઇન્દ્રિયો રૂપી જે ઘોડા છે એ બધા અલગ અલગ દિશામાં દોડ્યા કરે છે નિયમિત. તો પછી જો આત્મા એને આદેશ આપે, કારણ કે આત્મા સૌથી ચડિયાતો છે, શ્રેષ્ઠ છે, હમણાં ભગવાને જણાવ્યું છે. તો આત્મા પછી બુદ્ધિને આદેશ આપે, તો બુદ્ધિ જે છે એ લગામ ખેંચે, મનરૂપી જે લગામ છે, તો પછી ઇન્દ્રિય રૂપી ઘોડા જે છે એ વશમાં રહે. તો અહીંયા આપણે ઇસ્કોનમાં શું કરીએ છીએ કે આપણે જે છે ને કે ઇન્દ્રિયોને આપણે ભગવાનની સેવામાં લગાવીએ છીએ, ભક્તિની સેવામાં લગાવીએ છીએ, કારણ કે ઇન્દ્રિયોને વશમાં કરવું તો ખૂબ કઠિન છે.
તો આપણે ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવીએ છીએ, જેના કારણે ધીરે ધીરે મન લાગી જાય છે. મન લાગવાથી શું થાય કે બુદ્ધિ લાગી જાય છે, અને ધીરે ધીરે આપણે આત્માના સ્તર પર જે આધ્યાત્મિક જ્ઞાન છે એને સારી રીતે રિયલાઇઝ કરી શકીએ છીએ. એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાને ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિથી પર જાણીને અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ એટલે કે કૃષ્ણ ભાવના વૃત્તિ સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. તો કેવી રીતે જીતવાનું છે એ હવે અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કે આધ્યાત્મિક બુદ્ધિ વડે બુદ્ધિને સ્થિર કરવાનું. સ્થિર કેવી રીતે કરી શકીશું આપણે? તો ભગવાનને ભક્તિમય સેવામાં જો આપણે આપણી ઇન્દ્રિયોને લગાવીશું તો આપણે આપણી જે બુદ્ધિ છે એને સ્થિર કરી શકીશું. તો અહીંયા ઉદાહરણ આપેલું છે હરિદાસ ઠાકોરજીનો. તો હરિદાસ ઠાકોરની સામે માયાદેવી આવે છે અને એમને ખૂબ કહેવાય ને કે એમને હેરાન કરવાની ખૂબ પ્રયત્ન કરે છે, પણ હરિદાસ ઠાકોર ભગવાનના પવિત્ર નામનો જપ કરતા હતા, એટલા માટે એમાંથી એમને જે ગણિકા હોય છે જે આવે તો છે કે એમને છેતરવા માટે, પણ એને પણ એ ભગવાનનો શુદ્ધ ભક્ત બનાવી દે છે. ભગવાનના શુદ્ધ ભક્તો એવા હોય છે, અને ભગવાનના નામમાં એટલી શક્તિ છે. આપણે જોયું ને કે નામ અને નામીમાં કોઈ ભેદ નથી. તો એવી રીતે આપણે એને સમજી શકીએ છીએ. હરે કૃષ્ણ. તો આ અધ્યાયથી આપણને ટેક અવે મેસેજ કયો મળે છે કે જે આપણને આત્મસાત કરવો જોઈએ? તો કર્મનો કાયદો. કર્મનો કાયદો, એનાથી કોઈ પણ બચી શકતો નથી. પુણ્ય અને પવિત્ર કાર્યો થી શું થાય? તો સારી પ્રતિક્રિયા છે. એનાથી શું થાય? તો સ્વર્ગીય ગ્રહોની પ્રાપ્તિ થાય. સારા કર્મ જો તમે કરશો, આપણે જોયું ને કે કર્મ સકામ કર્મ એટલે કે સારા કર્મ કરવા, પછી પાપ અશુભ કાર્યો એટલે કે વિકર્મ કરીશું તો શું થશે? તો એની પ્રતિક્રિયાઓ એટલે ખરાબ પ્રતિક્રિયા છે. તો એનાથી શું થશે? તો નરકીય જે ગ્રહો છે એમાં ગતિ થાય છે. પછી જેમ તમે વાવો છો તેમ તમે લણશો. તો જેવું વાવીએ છીએ એવું જ આપણે પ્રાપ્ત કરીએ છીએ. તો આપણા જીવનમાં તમામ સુખ અને દુઃખ આપણા ભૂતકાળના કર્મને કારણે છે. તો જે કંઈ પણ આપણી સાથે થઈ રહ્યું છે એ એનું કારણ શું છે? તો આપના જે પહેલાના કર્મો છે એ જેનું કારણ છે. તો કૃષ્ણને બલિદાન તરીકે તમારી ફરજ બજાવો. 4 યુગના અલગ અલગ યજ્ઞ આપણે જોઈ ગયા છીએ. તો સતયુગનો હતો કે ધ્યાન યોગ, ધ્યાન યજ્ઞથી આપણે પ્રાપ્ત કરી શકીએ. પછી ત્રેતા યુગમાં અગ્નિ બલિદાન એટલે કે હવનમાં જે આપણે બલિદાન આપતા. પછી દ્વાપર યુગમાં મંદિર પૂજા હતી, વિગ્રહ પૂજા હતી, અને કલયુગમાં હરે કૃષ્ણનો જપ કરવો. તો આ અધ્યાયનો જે ટેકઅવે મેસેજ છે એ છે કે કૃપા કરીને જપ કરો અને ખુશ રહો. તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે રામ, રામ હરે હરે.